સ્વાગત છે તમારું હિના'S કલેક્શન એન્ડ ક્રિએટિવિટી કોર્નર ચેનલમાં। મિત્રો, આજે હું તમારા માટે લઈ આવી છું મારવાડા ચોલી કલેક્શન। જો મિત્રો, આજે હું મારવાડા ચોલી લાવી છું। જો તમને આમાંથી કોઈ બી મારવાડા ચોલી પસંદ આવે ને તમારે જો મંગાવવો હોય તો તમે મને સંદેશ કરીને યુટ્યુબમાં જણાવી શકો છો કે મારે આ મારવાડા લેવા છે। જો કે આનો ભાવ હું અમારા વિડીયોમાં જ કહી દઉં છું। લગભગ કદાચ તો 5000 ઉપરથી જ તમને મળશે। છતાંય જો તમારે લેવાનું પાકું મને જો જથ્થાબંધ લેવા હોય કે 10 થી 12 પીસ તો તમને થોડુંક ડિસ્કાઉન્ટ થોડાક ઓછા ભાવે મળી જશે। નહીં તો તમે મિત્રો આ ડિઝાઇન્સ જોઈને તમે દુકાનદાર પાસેથી બી લઈ શકો છો મારવાડા। અને હમણાં જો કે તહેવારોની રમઝટ ચાલુ છે તો મિત્રો આ મારવાડા પહેરીને તમે બી ચાર લાગી શકો છો। આ મારવાડા અલગ અલગ છે। જો કે કોઈ છે પ્યોર કાપડમાં, આ બ્લુ આવે છે ને આ ગુલાબી ચૂની આવે છે। જો કે ચૂની આવે છે પ્યોર કાપડમાં। આ મારવાડા પ્યોર કાપડવાળા મારવાડા છે। કોઈક આવે છે જો કે બાંધણીની થોડીક ભાત એવી હોય છે। કોકમાં આવે છે તો કે જરદોશી વર્ક વધારે હોય છે। કોકમાં આવે છે કે સારા એવા સોનેરી કલરની ડિઝાઇન ભાતવાળી આવે છે। તમે આ મારવાડા લગ્ન પ્રસંગે કોઈના ભાઈ દાંડિયા રસમાં બી પહેરી શકો છો, ફિર સગાઈ હોય તો બી પહેરી શકો છો। સો ફ્રેન્ડ્સ, બાય। મિત્રો, તમને જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ફ્રેન્ડ્સને મોકલો, તમારા કોઈ પણ મિત્રોને મોકલો કે કોઈ બેનપણી તમારા પરિવારને બી કહી શકો છો કે આવા સારા એવા મળી શકે આપણને। એન્ડ say to FB, subscribe my channel, hit the bell button, क्योंकि મારા પહેલા વિડીયોની નોટિફિકેશન માહિતી તમને પહેલાં મળી જશે। તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો। તો મિત્રો, બાય, જય માતાજી।